नमस्कार विद्यार्थी मित्रों, आजना आपड़ा भौतिक विज्ञानना वीडियो सेशन नी अंदर आपड़ो जे टॉपिक छे ए टॉपिक छे एम्पियर सर्किटलना नियम नी उपयोगिताओ। एम्पियरना सर्किटल नियम नी उपयोगिताओ बराबर छे। तो अहीं आपड़े आनी उपयोगिता एक जोवी छे। जो अति लांबा सुरेख तारमांथी वहेता विद्युत प्रवाह ने कारणे वाहक तारनी बहार अंदर अने वाहक तार पर चुंबकीय क्षेत्र। कई कई जगह वाहक तारनी बहार, वाहक तारनी अंदर अने वाहक तार पर चुंबकीय क्षेत्र मेळवू छे। कोना माटे? अति लांबा सुरेख तार माटे। कोनो उपयोग करीने? तो अहींया आगळ एम्पियर सर्किटलना नियम परथी। एम्पियर सर्किटल नो नियम तमे आगळना वीडियो नी अंदर जोयू, न्यू जीरो इंटू आई, अहींया आगळ बी इंटू डीएल, आ एनो नियम छे मित्रों, के जेटलो प्रवाह वाहक तारनी अंदरथी पसार थाय एटलुं ज चुंबकीय क्षेत्र मळे। बराबर छे। हवे आने आपणे समजवानो प्रयत्न करीए अने आने केवी रीते गणतरी करवी छे एनो प्रयत्न करिए। तो जुओ, अहीं आगळ आपणे एक वाहक तार लईए। तो आ एक वाहक तार छे, तमारे स्ट्रेट ड्रो करवानो प्रयत्न करवानो मित्रों। आ एक वाहक तार छे, बराबर छे। हवे आ वाहक तारनी त्रिज्या r छे। केटली त्रिज्या छे? r। આ ત્રિજ્યા જે છે આર છે, બરાબર છે। હવે અહીંયા આ એનું કેન્દ્ર લઈએ, તો કેન્દ્રથી આર અંતરે, આ અંતર કેટલું? આર અંતરે એક બિંદુ પી આવેલું છે। અહીંયા મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે અને આ બિંદુ કઈ જગ્યાએ છે? તો બહારની બાજુ, બરાબર છે। બીજું મારે અહીંયા ચુંબકીય ક્ષેત્ર શોધવું છે અને આ પોઈન્ટ કઈ જગ્યાએ છે? વાહક તાર ઉપર। અને આ અંતર કેટલું છે મિત્રો? r। એટલે અહીંયા ચુંબકીય ક્ષેત્ર શોધવું છે, બીજું અહીંયા ચુંબકીય ક્ષેત્ર શોધવું છે અને આ પોઈન્ટ કઈ જગ્યાએ છે? વાહક તારની અંદર। એમ્પિયર સર્કિટલનો નિયમ શું કહે છે? કે ચુંબકીય ક્ષેત્ર શોધવા માટે एक बंद वक्र रचावू जोईए। जो एम्पियर ना नियम मुजब बंद वक्र वड़े, घेरा तो विद्युत प्रवाह, चुंबकीय क्षेत्र आपे छे। एटले आ बधाने आपणे बंद वक्रमां घेरवा पड़े। जो आनी वात करिए तो आना वडे घेरातुं वक्र केटलुं थाय? तो अहींया पॉइंट छे एटले आ रीते आपणे एने एक वक्र वडे घेरवुं पड़े।
आ रीते ने समझी लेजो अहींयाथी आ रीते अंदर नी बाजू ए आ रीते छे आ सर्कल थई गयो। बीजू आना माटे नी वात करिए तो आनु सर्कल केटलू बने तो आनु जे सर्कल छे ए आटलू बने आटलू अने आना सर्कल नी वात करिए तो आ सर्कल केटलू बने आटलू बने अने आ जे अक्ष छे अहींयाथी जे पसार थाय छे ए शू छे वाहक तारनी अक्ष आने अक्ष कही शकीए तो आ वाहक तारनी अक्ष छे बराबर आ शू छे अक्ष छे बराबर। हवे आ वाहक तारमांथी पसार थतो विद्युत प्रवाह जे छे ए आई छे અહીંયાથી આ બધી જગ્યાએથી શું પસાર થાય છે વીજ પ્રવાહ પસાર થાય છે અહીંયાથી તો અહીંયા ધ્યાન આપીએ વાહક તારમાંથી પસાર થતો કુલ પ્રવાહ આઈ લઈ લઈએ આ વાહક તારમાંથી પસાર થતો કુલ પ્રવાહ છે હવે અહીંયા મારે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે તો નોટ કરીએ જ્યારે બિંદુ પી બહાર છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર કેટલું એટલે બી આઉટસાઇડ આગળના વિડિયો લેક્ચરની અંદર તમે જોયું કે વાહક તાર માટે ચુંબકીય ક્ષેત્ર આપણને મળે છે મ્યુ ઝીરો આઈ ટુ પાઈ આર કેટલું મળે મ્યુ ઝીરો આઈ ટુ પાઈ આર અંતર આર છે એટલે અહીંયા આર તો આ ચુંબકીય ક્ષેત્ર મળી ગયું બરાબર છે હવે આ ચુંબકીય ક્ષેત્ર કઈ જગ્યાએ છે આઉટસાઇડ ચલો આ એક ખ્યાલ આવી ગયો બરાબર છે હવે અહીંયા બહારની બાજુ ધ્યાન આપજો અને અહીંયા નોટ કરીએ કે બહારની બાજુ બહારની બાજુ ચુંબકીય ક્ષેત્ર એ આર સાથે કયા પ્રમાણમાં છે વ્યસ્ત પ્રમાણમાં એટલે આર વધશે તો ચુંબકીય ક્ષેત્ર ઘટશે આ નિયમ પરથી જુઓ કેમ કે ન્યુ ઝીરો I અને 2 પાઈ આ બધા કોન્સ્ટન્ટ છે તો ચુંબકીય ક્ષેત્ર કોની સાથે બદલાય R સાથે બરાબર છે હવે આપણે અહીંયા ચુંબકીય ક્ષેત્ર શોધવું છે અહીંયા તો આ અંતર કેટલું છે R આ જુઓ આ અંતર કેટલું છે R છે તો અહીંયા આગળ નોટ કરીએ વાહક તારની सपाटी पर चुंबकीय क्षेत्र वाहक तारनी सपाटी पर चुंबकीय क्षेत्र केटलू मळे आ सरफेस ऊपर सरफेस एटले सपाटी न्यू जीरो आई अपॉन टू पाई आर आ अंतर आर छे बराबर छे हवे अहींया जुओ सपाटी पर ચુંબકીય ક્ષેત્ર બી જે છે એ આર સાથે કયા પ્રમાણમાં છે વ્યસ્ત પ્રમાણમાં છે બરાબર છે આર સાથે કયા પ્રમાણમાં છે વ્યસ્ત પ્રમાણમાં છે બરાબર છે હવે જુઓ અહીંયા બહારની બાજુ પછી અહીંયા પી પોઈન્ટ મૂકીએ એટલે આ પી પોઈન્ટ કઈ જગ્યાએ છે सपाटी पर अने अहींया पी पॉइंट मूकीए एटले आ अंदरनी बाजू जो सपाटी पर आ जे आर अंतर छे बहारनी बाजू जे आर अंतर छे के आर ग्रेटर देन आर सपाटी पर जे आर अंतर छे अहींया ए आर इज इक्वल टू आर अने सपाटीनी अंदर जे अंतर छे ए आर लेस देन आर त्रिज्या साथे आपणे कम्पेर करीए બરાબર છે આ રીતે
અહીંયા આર આટલું છે, સપાટી પર બહારની બાજુ અંતર એ ત્રિજ્યા કરતાં મોટું છે, અને અહીંયા ત્રિજ્યા કરતાં અંતર કેવું છે, નાનું છે. બરાબર છે. હવે આપણે ગણતરી કરીએ સપાટીની અંદર બાજુ, સપાટીની અંદર માટે જુઓ ફરીથી એકવાર આપણે ડાયાગ્રામને અહીંયા ડ્રો કરી દઈએ, એટલે વારે ઘડી આપણે જોવા જવું ન પડે, અહીંયા જ સમજી લઈએ. ચાલો, અહીંયાથી આર અંતર આટલું છે, તો આની આસપાસ આ સર્કલ બની ગયું. હવે અહીંયાથી આ ત્રિજ્યા કેટલી છે, આર, તો આ આ કેટલો એરિયા થાય, પાઈ આર સ્ક્વેર થાય, કેમ કે ત્રિજ્યા આર છે. તો પાઈ આર સ્ક્વેર એરિયામાંથી પસાર થતો પ્રવાહ કેટલો છે, આઈ જેટલો છે. અહીંયા નોટ કરીએ, જુઓ કે પાઈ આર સ્ક્વેર ક્ષેત્રફળમાંથી પસાર થતો પ્રવાહ કેટલો, આઈ. પાઈ આર સ્ક્વેર ક્ષેત્રમાંથી પસાર થતો પ્રવાહ કેટલો, આઈ, કેમ કે આપણે આગળ જોયું ને કે કુલ પ્રવાહ કેટલો આપેલો છે, આઈ. બરાબર છે. એટલે આઈ પ્રવાહ આખા જ ક્ષેત્રફળમાંથી પસાર થાય છે, આટલા ક્ષેત્રફળમાંથી. તો એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતો પ્રવાહ કેટલો, એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતો પ્રવાહ કેટલો, તો જુઓ તો એકમ ક્ષેત્રફળ માટે પ્રવાહ કેટલો મળશે ભાઈ, તમને ખ્યાલ આવી જાય. એકમ ક્ષેત્રફળ માટે પ્રવાહ કેટલો મળે મિત્રો, બરાબર છે, કેટલો મળે, આઈ અપોન પાઈ આર સ્ક્વેર, આટલો મળી જાય. હવે એકમ ક્ષેત્રફળ માટે આટલો, તો આપણે તો કેટલા માટે ગણવું છે, આટલા ક્ષેત્રફળ માટે, અને આ ક્ષેત્રફળ કેટલું થાય, પાઈ આર સ્ક્વેર થાય. તો આટલા ક્ષેત્રફળ માટે કેટલું, તો જુઓ અહીંયા આગળ ગણતરી કરીએ કે એકમ ક્ષેત્રફળ માટે પ્રવાહ આટલું, જુઓ એકમ ક્ષેત્રફળ માટે પ્રવાહ બરાબર કેટલો મળ્યો, આઈ અપોન પાઈ આર સ્ક્વેર. તો આપણું ક્ષેત્રફળ કેટલું છે, પાઈ આર સ્ક્વેર ક્ષેત્રફળ માટે પ્રવાહ બરાબર કેટલું, તો કેટલો મળે, આઈ અપોન પાઈ આર સ્ક્વેર, અહીંયા પાઈ આર સ્ક્વેર. બરાબર છે, આટલો પ્રવાહ મળી જાય. ઓકે, આ પ્રવાહ મળ્યો. આની ગણતરી સમજજો મિત્રો, કેમ કે આપણે કેટલા માટે લેવાનું છે, આટલામાંથી જે પ્રવાહ પસાર થાય છે એ જ આપણે ગણતરીમાં લેવાનું છે. અહીંયાથી જે પ્રવાહ પસાર થાય છે એ આપણા કોઈ કામનો નથી, જે લૂપમાંથી પસાર થાય એટલો જ પ્રવાહ આપણી ગણતરીમાં લેવાનો છે. તો એ પ્રવાહ કેટલો મળી ગયો, આટલો. હવે આને એમ્પિયર સર્કિટલના નિયમ મદદથી ગણતરી કરીએ, તો જુઓ એમ્પિયરના નિયમ મુજબ મ્યુ ઝીરો આઈ ઇન્ટુ બી ઇન્ટુ ડીએલ, પ્રવાહ કેટલો મળી ગયો, તો આઈ અપોન પાઈ આર સ્ક્વેર, અને અહીંયા આગળ પાઈ આર સ્ક્વેર. અહીંયા બી ઇન્ટુ ડીએલ, ડીએલનું સંકલન શું થાય, એલ, અને લંબાઈ કેટલી, ટુ પાઈ આર, સ્મોલ આર. બરાબર છે. તો જો અહીંયાથી એક આર કેન્સલ, તો ચુંબકીય ક્ષેત્ર શું મળે, બી ઇઝ ઇક્વલ ટુ, અહીંયાથી પાઈ પણ કેન્સલ, ટુ પાઈ આર. બરાબર છે, અહીંયાથી આ પાઈ કેન્સલ થઈ ગયો ને, હા બરાબર છે. ઓકે,
तो शू मर से न्यू जीरो आई अहिया एक आर छे आ टू पाई अने आर स्क्वेर अहिया आर खरो ने आ बर एक आर सॉरी आर तो कैंसल थी गयो आर कैंसल करेल छे એટલે टू पाई आर स्क्वेर आ चुंबकीय क्षेत्र मळी गयु कई बाजू अंदर नी बाजू एटले इनसाइड बराबर छे हवे अंदर नी बाजू चुंबकीय क्षेत्र जुओ अंदर नी बाजू चुंबकीय क्षेत्र ए आर साथे समप्रमाण में छे आर साथे समप्रमाण में छे अहीं थी हवे ध्यान आपजो आ अक्ष छे हवे अंदर चुंबकीय क्षेत्र ए आर ना समप्रमाण में छे जो आ आर घटतो जाए आर घटता घटता जीरो थई जाए अहीं आया पछी अक्ष पासे आवशे एटले अंतर जीरो थई गयुं तो आर जीरो थई जाए तो चुंबकीय क्षेत्र पण केटलुं थई जाए जीरो એટલે અહીંયા આપણે નોટ કરીએ અહીંયા નોટ કરીએ કે અક્ષ પર બી ઇઝ ઇક્વલ ટુ ઝીરો કારણ શું આર ઇઝ ઇક્વલ ટુ ઝીરો આર કેવું થઈ જાય ઝીરો હવે જુઓ વાહક તારની સપાટી પર વાહકતાની સપાટી પર ચુંબકીય ક્ષેત્ર કેવું હોય મેક્સિમમ કેટલું હોય મેક્સિમમ આ કેમ મહત્તમ હોય તો જો અંદરની બાજુ એ ચુંબકીય ક્ષેત્ર આરના સમપ્રમાણમાં છે એટલે જો આ આર જે છે અત્યારે આ આર છે આ આર અહીંયા ઝીરો છે હવે અહીંયા સુધી આર વધશે ક્યાં સુધી અંદરની બાજુ એટલે અહીંયા સુધી આર વધશે અહીંયા સુધી આર વધ્યો એટલે ચુંબકીય ક્ષેત્ર પણ વધી ગયું હવે અહીંયા આવ્યા પછી આર ઘટશે એટલે આર વધશે તો ચુંબકીય ક્ષેત્ર ઘટશે કેમ કે સપાટીની બહાર ચુંબકીય ક્ષેત્ર એ આના વ્યસ્ત પ્રમાણમાં છે તો સૌથી મેક્ઝિમમ કઈ જગ્યાએ જો અહીંયા સુધી આરના સમપ્રમાણમાં એટલે આર વધે તો ચુંબકીય ક્ષેત્ર વધે એટલે મેક્ઝિમમ થઈ ગયું હવે બહાર જશું તો આર વધશે પણ ચુંબકીય ક્ષેત્ર ઘટશે આમ જઈએ તો પણ ઘટે આમ જઈએ તો પણ ઘટે તો મેક્ઝિમમ ક્યાં રહેશે સપાટી પર ખ્યાલ આવે છે તો અહીંયા આગળ બહારની બાજુ સપાટીની બહારની બાજુ જુઓ બહારની બાજુ ચુંબકીય ક્ષેત્ર કેવું હોય તો બહારની બાજુ આ આરના વ્યસ્ત પ્રમાણમાં છે તો સૌથી મેક્ઝિમમ કઈ જગ્યાએ હોય સપાટી ઉપર અંદરની બાજુ શું છે અંદરની બાજુ અંદરની બાજુ તો આપણે લખ્યું છે ઉપર સમપ્રમાણમાં હોય હવે આનો એક ગ્રાફ બનાવીએ તો જુઓ આ અક્ષ છે ઓ અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર કેટલું અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર ઝીરો હવે અહીંયા આર છે હવે અક્ષથી અહીંયા સુધી અંદરની બાજુ આ અંદરનો ભાગ છે અંદરની બાજુ બી એ આર સાથે વધે તો અંતર વધતું જાય એ રીતે બી પણ વધતો જાય ક્યાં સુધી સપાટી સુધી સપાટીની બહાર એટલે બહારની બાજુ જુઓ આર સાથે ચુંબકીય ક્ષેત્ર ઘટતું જાય આર વધે છે પણ ચુંબકીય ક્ષેત્ર ઘટતું જશે એટલે આ જે છે બહારની બાજુ અને બહારની બાજુ શું હોય તો બી ડાયરેક્ટલી સોરી ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ આર અને આ કઈ બાજુ અંદરની બાજુ એટલે અંદરની બાજુ આ અને અહીંયા ચુંબકીય ક્ષેત્ર કેવું હોય મેક્ઝિમમ ખ્યાલ આવે છે મિત્રો તો અને આ આર અંતર છે તો આ એક ખૂબ જ ફેમસ ગ્રાફ છે જેને તમારે યાદ રાખવાનું છે સમજવાનું છે કે ચુંબકીય ક્ષેત્ર મેક્ઝિમમ કઈ જગ્યાએ છે તો અહીંયા આગળ બી મેક્ઝિમમ ખ્યાલ આવશે આના ઉપરથી આપણે આ સમજી શકીએ છીએ તો આ જે ઉદાહરણ તમારી બુકની અંદર આપેલું છે આઈ થિંક પણ આ એક થિયરી સ્વરૂપે પણ પૂછી શકાય છે તો આટલું તમારે ખાસ યાદ રાખવાનું છે
બહારની બાજુ કેટલું, અંદરની બાજુ કેટલું? તો જુઓ આ કઈ જગ્યાએ છે, આ બહારની બાજુ, અંદરની બાજુ કેટલું છે સપાટી, આ સપાટી ઉપર, અને અંદરની બાજુ કેટલું છે આટલું. અને આની અંદર આપણે કયો પ્રવાહ ગણતરીમાં લઈએ, જે પ્રવાહ સર્કલમાંથી પસાર થતો હોય એ જ પ્રવાહને આપણે ગણતરીમાં લઈએ છીએ. ખાસ ધ્યાન આપજો મિત્રો. તો આ જે લેક્ચર છે, વિડિયો આપણે આજે જોયો, એ તમારે ખાસ યાદ રાખવાનું છે, સમજવાનું છે, અને સારી રીતે આને એક્ઝામની અંદર પૂછાય તો નોટ પણ કરવાનું છે. થેન્ક યુ.